સ્વાગત છે મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું નવી રીતે ચીઝી મસાલા પાવ। તો મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ તમને બહુ જ ભાવશે અને એકદમ સરળ બનાવવાનું છે। નાની નાની ભૂખમાં તમે ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો। તો ચાલો બનાવીએ। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। અને હા, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ હવે મને ફોલો કરી શકો છો। તો ચાલો બનાવીએ। તો પહેલાં આપણે લાદીપાવ તો 6 થી 7, જો બહુ મોટા હોય તો તમારે 4 થી 5 જ લેવાના। આપણે એના આ રીતે ચોરસ ટુકડા કરી લઈશું। તો આ રીતે મેં એના ટુકડા કરી લીધા છે। હવે એક પેન લેશું, એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, સાથે 2 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું। તો અહીંયા તેલ તમે ઓછું ઉમેરો તો પણ ચાલે, બટરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું। સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને જીરાને થોડો એનો કલર બદલાય ત્યાં સુધી સાતળીશું। આ રીતે જીરાનો કલર બદલાઈ જાય એટલે એક મોટી ડુંગળી ઝીણી કટ કરેલી ઉમેરી દઈશું। સાથે 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને ડુંગળીનો કલર હલકો બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું। તો મીડિયમ ફ્લેમ પર 3-1 મિનિટ જેવું હું એને સાતળી લઈશ। હાઈ ફ્લેમ નહીં રાખીએ, નહીંતર બટર છે એનો કલર થોડો બદલાઈ જશે, એટલા માટે। તો લગભગ મેં એને 3 થી 4 મિનિટ જેવું સાતળી લીધું છે। તો તમે જોઈ શકો છો કલર થોડો એનો આવો બદલાઈ ગયો છે। હવે મારી પાસે કાશ્મીરી લાલ મરચું છે, તો તમે મરચાં પલાળી અને એની પેસ્ટ બનાવી ઉમેરી શકો છો, પણ મેં અહીંયા લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે અને એમાં 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કે પછી અહીંયા મહારાષ્ટ્રમાં બેડગી મરચું ફેમસ છે, એ મેં પાણીમાં ઉમેરી અને આવી ઘટ્ટ પેસ્ટ બનાવી। તો તમે જોઈ શકો છો। તો તમને જેટલી જરૂર લાગે એટલું તમારે મરચું ઉમેરવાનું। આ મરચું ખાવામાં તીખું નથી હોતું, કલર બહુ સારો એવો આવશે। તો લગભગ તમે જોઈ શકો છો 2 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ બની છે એ મેં ઉમેરી દીધી। સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર પણ મેં ઉમેરી દીધી છે। મિક્સ કરી અને 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું। 2 મિનિટ જેવું થાય એટલે 2 ટમેટાના ટુકડા કરી ઉમેરી દઈશું। સાથે મીઠું અડધી ટીસ્પૂન જેટલું ઉમેરીશું કે પછી સ્વાદ પ્રમાણે મિક્સ કરી દઈશું અને ઢાંકી ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું। તો ઢાંકી લગભગ 3-1 મિનિટ જેવું તમે થવા દેશો એટલે ટમેટા સોફ્ટ થઈ જશે। તો આ રીતે મેં ટમેટાને એકવાર ચેક કરી અને મેશ કરી તૈયાર કરી લીધા છે। તો ટમેટા સતળાય અને તૈયાર થઈ જાય એટલે 1/4 કપ જેટલા કેપ્સિકમના ટુકડા તમે વધારે પણ ઉમેરી શકો છો અને 1 મિનિટ જેવું કેપ્સિકમના ટુકડાને પણ સાતળી લઈશું। તો થોડા ક્રન્ચી રહે એ રીતે સાતળવાના છે, એકદમ સોફ્ટ આપણે કેપ્સિકમના ટુકડા નહીં થવા દઈએ। હવે 2 ટીસ્પૂન જેટલો પાવભાજી મસાલો, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, તો અહીંયા મીઠાનું પ્રમાણ એટલે આપણે ઓછું જ રાખવાનું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું મસાલા સાથે બટર ઉમેરીશું, મિક્સ કરીશું। બટર પીગળે ત્યાં સુધી મસાલાને આ રીતે મિક્સ કરીશું। અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું। 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને જે આપણે પાવના ટુકડા કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું। તો અહીંયા જો તમારે થોડું હેલ્ધીયર વેજ હોય તો તમે બ્રાઉન બ્રેડ કે મલ્ટીગ્રેઇન બ્રેડ હોય એના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો। એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો તમે મસાલા પાવ તો બનાવતા જ હશો, પણ જે મસાલા પાવ છે એ આપણે થોડા અલગ રીતે બનાવ્યા। ટુકડા કરી અને મસાલા સાથે મિક્સ કર્યું, બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે। આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે પાવને વચ્ચે કડાઈમાં આ રીતે ભેગા કરી અને ઉપર થોડું મોઝરેલા કે ચેડાર ચીઝ કે પછી પ્રોસેસ ચીઝ પણ તમે ઉમેરી શકો છો। તો થોડું જ આ રીતે ઉમેરી દઈશું અને ઢાંકી સ્લો ફ્લેમ પર લગભગ 3 થી 4 મિનિટ કે પછી ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે। થોડા ઉપર હું લીલા ધાણા પણ ઉમેરી દઈશ। તો લગભગ મેં એને 5-1 મિનિટ જેવું થવા દીધું અને આ પ્રોસેસ તમે અવનમાં પણ કરી શકો છો। તો આ રીતે એકવાર તમારા પાઉં આ રીતે મસાલો થઈ જાય પછી બેકિંગ ટ્રેમાં ઉમેરી અને તમે લગભગ 10-1 મિનિટ જેવું એને થવા દેશો તો ચીઝ આ રીતે મેલ્ટ થઈ જશે। ગરમ ગરમ મસાલા પાવને સર્વિંગ પ્લેટમાં મેં કાઢી લીધા છે અને ઉપર થોડું આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટીશું અને ગરમ ગરમ ચીઝી મસાલા પાવને સર્વ કરો। તો તમને આ ચીઝી મસાલા પાવની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।